नमस्कार मित्रों, मारु नाम छे निशांत मोड़ा। मारी यूट्यूब चैनल सम अननोन फैक्ट्स नी अंदर आप सर्वेनु स्वागत छे। आजे आपणे एक एवा फैक्ट विशे जाणवाना छे जे फैक्ट थी लगभग घणा बधा लोको अजाण हशे। ए फैक्ट छे गुजरातनी टाइटेनिक वीजळी। बराबर, तमने एम थशे के आ वीजळी वरी शुं छे? तो मित्रों, वीजळी ए मुंबईना एक जहाजनुं नाम छे। तेनुं खरेखर नाम तो वेतरणा હતું, પરંતુ આ જે જહાજ છે એને એવી રીતના વીજળીના ગોળાઓથી પ્રકાશિત કરવામાં આવ્યું હતું બલ્બ લગાડીને કે એનું નામ જ વીજળી પડી ગયું। તો આપણે જોઈએ કે ભાઈ આ વીજળી છે શું। વીજળી એ પણ ટાઇટેનિકની જેમ મધદરિયે શું કરી હતી? તો કે સમાધિ લીધી હતી। જોકે વાસ્તવમાં ટાઇટેનિક છે એ વીજળીને જે સમાધિ લીધી તેના પછીના 24 વર્ષ પછી જળ સમાધિ લીધી હતું, પરંતુ એની યાદીની અંદર આપણે ગુજરાતનું ટાઇટેનિક એને નામ કહીએ। તો આપણે જોઈએ કે વીજળી જહાજ છે શું, ક્યારે બનાવવામાં આવ્યું હતું, ક્યારે એની મધદરિયે સમાધિ લીધી? તો વીજળી જહાજ છે એને 1885માં બનાવવામાં આવી હતી। તે વરાળથી ચાલતું સ્ટીમ એન્જિન હતું, સ્ટીલથી બનેલું જહાજ હતું। એમાં 3 માળ અને 25 ઓરડા હતા અને 2 મોટા જહાજ સ્તંભ હતા। તેની વજન ક્ષમતા કેપેસિટી છે 292 ટનની હતી એ સમયે 1885ની અંદર। આ જહાજ 8 નવેમ્બર 1888ના રોજ માંડવી બંદરથી પરત પ્રવાસીઓને લઈ દ્વારકા માટે રવાનું થયું। બરાબર, કે ભાઈ આ માંડવી બંદરથી 520 પ્રવાસી હતા। કેટલા પ્રવાસી હતા? 520। એને માંડવી બંદરથી કચ્છથી લઈ અને દ્વારકા માટે રવાના થયું। દ્વારકા પહોંચી અમને કુલ 703 પ્રવાસીઓ સવાર થયા, જેની અંદર મુંબઈ જતી 13 જણના જાનૈયા અને એ સમયે મુંબઈની અંદર પરીક્ષા આપવા જતા સંખ્યાબંધ વિદ્યાર્થીઓ સામેલ હતા। એ સમયે આ જહાજના કપ્તાન હતા અબ્રાહિમ કાશમ, બરાબર, પણ તેને લોકો હાજી કાશમ તરીકે ઓળખાતા હતા। આ જહાજ દ્વારકાથી રવાના થયું, ત્યારબાદ માધવપુર પોરબંદર માધવપુર નજીક ગેડમાં ભારે તોફાનમાં તૂટ છે આ જહાજ છે તૂટી જવાથી ને જળ સમાધિ લઈ ગઈ એવી વાત ફેલાઈ ગઈ। કોઈએ કંઈક ફેક્ટ જોયો નથી, બરાબર। ખરેખર વાત એવી હતી કે બે ખરાબ આબોહવાને કારણે આ જહાજ છે એ તોફાનની અંદર સપડાઈ ગયું અને મધદરિયે માધવપુર પાસે એ જહાજ છે ને જળ સમાધિ લઈ લીધી એવી લોકોએ વાત સાંભળી હતી। ત્યારબાદ આ વાહન છે એની ખરેખર શોધખોળ શરૂ થઈ, પરંતુ ખરેખર આ જહાજનું શું થયું, તેમાં બેસેલ 703 પ્રવાસી અને 43 જહાજના કર્મચારીઓનું શું થયું તેની ખબર આજ દિવસ સુધી કોઈને પડી નહીં। બરાબર, આ જહાજના મલબાને અને લોકોના મૃતદેહને શોધવાની ઘણી બધી કોશિશ થઈ પણ એમાં સફળતા મળી નહીં। અંતે લોકોએ એને જે ગુમનામ જહાજ છે એવું નામ આપી દીધું કે ભાઈ આ છે જળ સમુદ્રની અંદર ખોવાઈ ગયું। આ ઘટનાના કારણે ઘણી બધી દરિયાઈ લોકવાયકાઓ અને દંતકથાઓ અને ગીતોની રચના થઈ, જેમાં ગુજરાતના લોકપ્રિય કવિ ઝવેરચંદ મેઘાણી એક કાવ્ય પ્રસ્તુત કરેલ હતી, હાજી કાશમ તારી વીજળી રે મધદરિયે વેરણ થઈ। આ જે કાવ્ય છે એને ગુજરાતની અંદર બહુ ખ્યાતિ મળી અને ગુજરાતના પાઠ્યપુસ્તકની અંદર પણ આ કવિતાને સ્થાન આપવામાં આવ્યું। તો શું મિત્રો, તમે આ ગુજરાતના ટાઇટેનિક વિશે જાણતા હતા કે નહીં? નીચે કોમેન્ટમાં હા કે ના કરી તમે જણાવી શકો।